હે એટલે સબુરભાઈ દુનિયા જગત એવું એમ કે કાબરીઓ અસાળીનો ભરવો નહીં કરાય ભાઈ પણ મારી ચિહનની હોય શોમાં એક ઓખમાં અમૃત ભરેલું છે ને એક ઓખમાં ઝેર ભરેલું અને જેને જેને કાબરીઓ અસોનો ભરવો મેલ્યો હોય અને જો જગતમાં હું ના મેલું તો જગતમાં આ ચિહનનું વેણ હે ભાઈ આવો મારા મેલડીના પર હું બોલતા હોય ભાઈ હું કહું પેલી વેળા પણ સમય સંજોગ લઈને આવીએ હું મારા રામ બોલતા હોય આજની સતની ગાદીએ ધૂણીતી હું ભાઈ એ ભાઈ તું ગરીબની માતા હું હું કહું ભાઈ આવું મારા દેવના પર હું બોલી રહ્યા ભાઈ હું કહું ભાઈ સબુર ભાઈ લે બે ત્રણ ઘડી મારી ધરમ ધરતી હુની મેલી હા ભાઈ બે ત્રણ ઘડી મારો હુનૈયો મઢ હુનો મેલ્યો હા ભાઈ હે અને બે ત્રણ ઘડી મારા ઘોડિયાર ગમના ગુંદરા હુના મેલ્યા બે ત્રણ ઘડી મારો મહિષાગર નો આરો હુનો મેલ્યો હે બે ત્રણ ઘડી મારો મોહણો હુનો મેલ્યો હે બરોબર વેળા પળ સમય સંજોગ લઈને 500 ગમના સોપા હુના મેલીને બરોબર આટલે ઉતરીયો હું અને આટલે ઉતરીયો હું વેળાએ સમય સંજોગે આ ધરમ ધરતી ઉપર કદાચ મારો પાઠ પુરાયો હતો મહેના ઉખડી જો કંકુના નિપાડો બસ એટલું જ જોયો માડી પણ મને પેલી મારા દેવના પર ભૂખમાં કેતા હોય મારા દેવના રોમ ઉતર્યા હોય બે ત્રણ ઘડી અમને ગોમટોડોની માતાઓની મળતી હોય અને અમને ગોમટોડોની માતાઓની મળીને બરોબર ભેગી થઈને આટલે ઉતરતી હોય એને અમને ગોમટોડોની માતાઓની ભેગી થવા જતી હોય ભાઈ આ તો જગત હે દુનિયા હે હું તો પ્રમાણ વગર ધૂણતી નહીં રોક ખેલ મારા નીવો આવ્યું દરબારની માતા હું ભાઈ આ તો ભૂવો બોલે માતા બોલે દુનિયાની હું ફોન પડે ઘોડવા પણ આજ ઉતરી હું એવું સોનાલી ની જતી રહું તો જગતમાં મારું નામ માતા ની તે ઓના ગામમાં ઉતરી જાવ બરોબર ઓના ગામમાં તેણ ગામ ખેડા માતા પૂજો આવું ની બતાડું તો માતા મટી જાવ ગોડા ખરું ભાઈ આ ગામમાં અસલ ગામ ખેડાયો તણહી આવું મારા દેવના પર બોલતા હોય અને તેણ ગામ ખેડાયો ની ભેગી થઈને બરોબર આટલે ઉતરી હોય મારા રામ બોલતા હોય વેળાએ સમય સંજોગી હે પણ વેળા પળ સમય સંજોગ લઈને ઉતરીઓ મારા દેવના પર બોલતા હોય એ ચોક તલાવી ઊભી થઈ જાવ આમડી ખરુમાં આ ગામમાં તલાવ ચોકણ હે આવું કેજો તલાવ ખરુમાં જો તલાવી ઊભી રીવાય તો તલાવમાં એક ટીકની લાશ મળેલી આવું જોઈને નહીં આવું તો જગતમાં અમારું નામ માતા નહીં લાશ કોઈને મળેલી આવું મારા દેવના પર બોલતા હોય આવું નિશાન લઈને નહીં આવતું તો જગતમાં અમારું નામ માતા નહીં હું કહું ભાઈ તલાવની પાળે જો ફરતી હોય તો તલાવની પારે ચોક મન ચીરા નજરે સડી મારા દેવના પર બોલતા હોય આજુબાજુ હું કહું ભાઈ ખરું માડી જો બે ત્રણ ઘડિયાનો ચીરો નમીને આવતી હોય મારા દેવના પર બોલતા હોય વેળા પણ સમય સંજોગ લઈને ઉતરી હોય હે એ મારા મેં હલ્દીના પર ભૂ આજની વેળાએ જે બોલી રહ્યા હું દારોડિયા મલકની માતા ખૂબ ખમાન મજા બોલું તમારા વાર્તા જો આવતી દિવાળી આવતા આવજે જો શેઠ બનાયા વની નિમેલું તો જગતમાં મારું નામ માતા નહીં હે દુનિયા એવું કે તું પકડ બંધ કર દે જો એવું તું બોલી છે કે માં કાકા સોહી આવું તું કહી દે તો જો મારું એવું વેણ હે ને એવું ખોલીને નહીં જતી રહું તો મારું નામ માતા પક્કા સો તો આવતી દિવાળી આવે ને જો શેઠ બનાવવાની મેલું નહીં તો મારું નામ માતા નહીં ભાઈ આવું મારું દેવનું વેણ હે પણ મારા દેવના બની રહેજો જગતમાં કડવો કોટો વાગવાની દઉં ભાઈ આવું મારા દેવના પર ભૂ બોલતા હોય જે વેળા પણ સમય સંજોગ લઈને ઉતરી હોય હું દારૂડિયા મલકની માતા બોલતી હોય હું વાદીઓના મલકની માતા આજની વેળાએ જો ખમા કેન ની જતી રહું તો જગતમાં મારું નામ માતા નહીં આ ધરમ ધરતી કદાચ મારા પેલીએ મારા રોમ નમ્યા આહી નમ્યાનું પરમન મારા રોમરાજ છી આવું મારા દેવના પર ભૂ બોલતા હોય એ ભાઈ વેળા પણ સમય સંજોગ લઈને આવ્યું હોય અને ગામમાં ઉતરીજી મારા રોમ એવું બોલી કે ચો ગાયના મુઢામાં હું પાણી પડતું હોય આવી નિશાન લઈને નહીં આવતું તો જગતમાં આવો ઇતિહાસ શોધી લઈને નહીં આવતું લે તો હું મળીને આવું એટલે બરોબર ચોક મહાદેવની ભેગી થતી આવું મારા દેવના પર ભૂ બોલતા હોય અને મહાદેવની મળીને આવું ચોક રણુજા વાળા નહીં મળું તો જગતમાં મારું નામ માતા નહીં એ વડા ગામમાં બે રોમાપીર નું મંદિર આવું
નહીં બતાડું મારું નામ માતા નહીં ખરું માં ભાઈ અને ત્રીજું બનાવવાનું હતું ને ઝઘડા બને આવું નહીં બતાડું તો મારું નામ માતા આવો ઇતિહાસ નહીં લાવું તો જગતમાં મારું નામ માતા નહીં એ આજની વેળાએ મારા મેં અઢીના પર પૂજો ખમા કહેતા હોય વેળા પળ સમય સંજોગ લઈને આવ્યું હોય હા તું ભલે